जे गगन में महके पवन में हर एक मन में सद्भावना। नमस्ते विद्यार्थी मित्रों, हूँ छूं नटवर सोलंकी। सद्भावना स्कूल हळवद यूट्यूब चेनल पर आपનું स्वागत है। लास्ट लेक्चर अंदर मित्रों આપણે છે વાત કરતા હતા કાવ્ય નંબર 3 એમ ઉગાડ્યો ચંદ્રહાસ કવિ પ્રેમાનંદના છે પરિચયની છે આપણે ચર્ચા કરી હતી। ત્યાર પછી આજે આપણે છે જે એમ ઉગાડ્યો ચંદ્રહાસ જે આખ્યાન ખંડ આપણને આપેલું છે એના વિષય વસ્તુની છે આપણે વાત કરવાની છે। એક નાનકડી એક સ્ટોરી આપણે છે અહીંયા તમને કહીશું કે જેથી કરીને આપણને સરળતાથી છે જે આખું આખ્યાન ખંડ આપણને આપેલું છે એ સમજાઈ જાય। તો વાત કરીએ આપણે એમ ઉગાડ્યો ચંદ્રહાસ। પ્રસ્તુત જે આખ્યાન ખંડ છે એ આખ્યાન ખંડ જે ચંદ્રહાસ આખ્યાન છે આપણે વાત કરી હતી પ્રેમાનંદના આખ્યાનોની, એમાં ચંદ્રહાસ આખ્યાનના 15મું જે કડવું છે બરાબર, એ 15મા કડવાની અંદર જે પ્રધાન દૃષ્ટ બુદ્ધિ છે, શું નામ છે પ્રધાનનું? દૃષ્ટ બુદ્ધિ। હવે આ દૃષ્ટ બુદ્ધિ નામનો જે પ્રધાન છે એ ચંદ્રહાસને મારી નાખવાની યોજના કરે છે। ટૂંકમાં એને એવું છે કે ચંદ્રહાસ મરી ગયો છે, પણ ખરેખર ચંદ્રહાસ મર્યો હોતો નથી। એટલે દૃષ્ટ બુદ્ધિ પોતાના પુત્ર, એના પુત્રનું નામ છે મદન, બરાબર। જે મદન છે એ મદનને ચંદ્રહાસ દ્વારા પત્રમાં એક સંદેશો મોકલાવે છે અને સંદેશાની અંદર લખ્યું છે કે ચંદ્રહાસને છે એ શું વિષ આપીને મારી નાખો। આવો સંદેશો ચંદ્રહાસ દ્વારા છે એ દૃષ્ટ બુદ્ધિ મદનને મોકલાવે છે। પણ હવે જે ચંદ્રહાસ છે એ પોતે પેલો પત્ર લઈ અને મદનને ત્યાં કૌંતલપુર આપવા માટે જાય છે। ક્યાં? કૌંતલપુર। તો કૌંતલપુરના પાદરમાં છે એ ચંદ્રહાસ આવે છે અને ત્યાં ચંદ્રહાસ છે એ શું કરે છે? વિશ્રામ કરવા માટે જે કૌંતલપુરનું ઉપવન છે, બગીચો, બરાબર, ત્યાં સૂતો હોય છે। હવે એ જ સમયે દૃષ્ટ બુદ્ધિ જે પ્રધાન છે એની પુત્રી છે, એનું નામ છે વિષયા। તો આ જે વિષયા છે એ વિષયા પોતાની સખીઓની સાથે ઉપવનમાં છે એ ફરવા માટે આવી હોય છે। હવે એ જ સમયે જે વિશ્રામ કરવા બેઠેલો એટલે કે સૂતેલો જે ચંદ્રહાસ છે એ ચંદ્રહાસને વિષયા છે જુએ છે અને જે વિષયા ચંદ્રહાસને જુએ છે તો એના રૂપરંગ અને તેજને જોઈ અને વિષયા છે એના ઉપર મોહિત થઈ જાય છે। હવે આ સમય દરમિયાન છે જે વિષયા છે એ પોતાની સખીઓ એને જોઈ ન જાય એના માટેની કેટલીક પ્રયુક્તિઓ કરે છે। સાથે સાથે ચંદ્રહાસની સાથે એનો ઘોડો રહેલો છે, તો પોતાના સ્વામીને વિષયા આવી છે એની જાણ કરવા માટે એ ઘોડાના છે વખાણ કરે છે। બીજી તરફ એને ડર છે કે જો ચંદ્રહાસ જાગી જશે તો પોતે એને શું કહેશે, ગાઢ નિદ્રામાં બોડેલો ચંદ્રહાસ જાગશે તો એનાથી શું કહેવાશે વગેરે વગેરે જેવી વિષયા મૂંઝવણ પણ અનુભવે છે। પણ હવે એવા સમયે જે વિષયા છે એ જે ચંદ્રહાસ છે એ ચંદ્રહાસની કમર પર એક પત્ર બાંધેલો જુએ છે। તો એ પત્ર જે બાંધેલો છે એ વિષયા જોવાની ઈચ્છાથી છે એ છોડે છે। તો એ પત્રની અંદર શું લખ્યું છે? બરાબર, પત્ર કોને લખ્યો તો? દૃષ્ટ બુદ્ધિએ લખ્યો તો। કોને મોકલ્યો તો? મદનને મોકલ્યો તો। કોના મારફતે મોકલ્યો તો? ચંદ્રહાસના મારફતે મોકલ્યો તો। હવે એ પત્ર છે કોણ વાંચે છે? વિષયા વાંચે છે। તો પત્રની અંદર એવું લખ્યું છે, એના પુત્ર મદનને છે સંદેશો આપતા જે દૃષ્ટ બુદ્ધિ છે એ જણાવે છે કે જે વ્યક્તિ આવેલો છે એના રૂપ રંગ એના કુળને છે તું જોતો નહીં, બરાબર, કયો સમય છે, કયું મુહૂર્ત છે, કોઈને પૂછતો નહીં અને આવેલા વ્યક્તિને શું આપવાનું છે આપણે આગળ વાત કરી કે ચંદ્રહાસને વિષ આપીને મારી નાખવાની જે યોજના ઘડેલી છે। હવે આ પત્ર કોણે વાંચ્યો? વિષયાએ વાંચ્યો। એટલે તરત જ વિષયાએ છે એ ત્રણે ભુવનનો નાથ ઈશ્વર એને પ્રાર્થના કરી કે રક્ષા કરો। આવો
પત્ર જે લખ્યો છે એ પિતાના હાથ છે એ કેમ કપાય ન ગયા. એટલે હવે વિષયા મૂંઝવણ અનુભવે છે. શું કે જો એ પત્ર જે હતો એ પત્ર છે એ પોતે છોડી લે, એટલે કે પત્ર છે એ લઈ લે, બરાબર ને, તો ચંદ્રહાસ છે ત્યાંથી પાછો વળી જાય, તો પછી વિષયાના લગ્ન ચંદ્રહાસ સાથે થાય નહીં. અને જો એમ જ મૂકી દે તો પછી જે પ્રમાણે એની અંદર મદનને જે કાંઈ આજ્ઞા આપવામાં આવી છે કે વિષ આપી અને ચંદ્રહાસને મારી નાખવો, તો એ ચંદ્રહાસને મારી નાખે તો પણ વિઘ્ન આવે. તો કરવું શું? એટલે તરત જ વિષયાએ છે તત્ક્ષણ પોતાની જે હાજર બુદ્ધિ હતી એનો ઉપયોગ છે એ કર્યો. શું કર્યું વિષયાએ? તો વિષયાએ છે એમાં એક અક્ષર છે ઉમેર્યો. શું ઉમેર્યું? એક અક્ષર ઉમેર્યો. હવે એ અક્ષર શું હતો? તો જ્યાં વિષ હતું એ વિષની અંદર વિષયાએ છે એ શું કર્યું? યા ઉમેરી દીધું, એટલે કે વિષયા. આવેલા વ્યક્તિને શું આપવાની? વિષયા છે આપવાની, એટલે કે વિષયાના એની સાથે લગ્ન થઈ જાય. તો વિષય એણે કેવી રીતે ઉમેર્યું? તો એણે પોતાના એક આંખમાંથી શું કાઢ્યું? કાજળ. આંખમાં જે લગાવવાનું જે આંજણ આપણે જેને કહીએ છીએ, તો એક આંખમાંથી કાજળ અને એક આંખમાંથી એણે છે જળ, એટલે કે જેને આપણે આંસુ કહીએ છીએ, બરાબર. એક આંખમાંથી કાજળ ને એક આંખમાંથી જળ કાઢી અને બંનેનું મિશ્રણ કરી એણે તણખલા વડે, શેના વડે? તણખલા વડે છે શું કર્યું? વિષનું વિષયા કરી નાખ્યું. અને આવી રીતે છે એ ચંદ્રહાસ બચી ગયો. નારદે છે અર્જુનને કીધું કે આ સમગ્ર જે કરતા હરતા છે આ બધા એ કોણ છે? ભગવાન અવિનાશ ઈશ્વર છે, એટલે કોઈ કોઈનું કાંઈ કરી શકે નહીં. અને આવી રીતે છે એ ચંદ્રહાસ છે એ બચી ગયો. પછી વિષયાએ છે એ પેલો પત્ર ચંદ્રહાસની કમરે પાછો બાંધી દીધો અને પોતે છે એ બોલી કે હવે ઝડપથી છે તમે ભાઈ મદનને છે એ આવજો મળવા માટે, અને જે પત્ર તમને આપ્યો છે એ પત્રને સાથે લેતા આવજો, બરાબર. આવી રીતે છે એ આપણા જે ટાઇટલને છે અહીંયા એણે સાર્થક કર્યું છે કે આવી રીતે ચંદ્રહાસ છે બચી ગયો. કેવી રીતે? જે દૃષ્ટ બુદ્ધિએ છે એ વિષ આપી અને ચંદ્રહાસને મારી નાખવાની જે યોજના કરી હતી, તો એ પત્રની અંદર વિષયાએ છે પોતાની એક આંખમાંથી કાજળ કાઢી, બીજા આંખમાંથી જળ કાઢી અને તણખલા વડે વિષનું વિષયા કરી અને ચંદ્રહાસને છે એ બચાવી લીધો. પછી બીજી એક વાત કે આપણને છે એ પરીક્ષાની અંદર વિષયા વિશે છે એ પાત્ર લેખનમાં પૂછાઈ શકે, ચંદ્રહાસ વિશે છે એ પૂછાઈ શકે. તો ચંદ્રહાસ છે કેવો લાગી રહ્યો છે આપણે એની છે એ કેટલીક વાત કરીએ. તો સરસ મજાના ચંદ્રહાસના વર્ણનની એને વાત કરી છે પ્રેમાનંદે, એનું રસિક મસ્ત વર્ણન કરેલું છે. તો ચંદ્રહાસ કેવો છે? તો સૌથી પહેલા એણે કીધું છે કે કમળ નામ જેવા મુખવાળો. કેવો? કમળના જેવું જેનું મુખ છે, અને એ મુખની જે ભ્રુકુટી છે એ ભ્રુકુટી ઉપર જાણે કે ભમરાઓ ગુંજારવ કરી રહ્યા હોય, બરાબર. એમ પેલા ચંદ્રહાસના ગળાની અંદર છે એ કહેવાય ને કે મોતીઓની જે માળા છે એ શોભી રહી છે. બીજું કે ચંદ્રબિંબની પાછળ જેમ તારાઓ ટમટમતા હોય એમ સુંદર મજાનું ચંદ્રના જેવું પેલા ચંદ્રહાસનું મુખ રહેલું છે. એના કાનમાં છે એ સૂર્ય અને ચંદ્ર જેવા કુંડળો શોભી રહ્યા છે. દાંત છે એ દાડમની કણી જેવા છે. એનો જે કંઠ છે એ કંઠ કબૂતર જેવો છે. એના હાથ જે છે એ હાથી જેવા છે. પોપટના જેવું ઉત્તમ કહેવાય ને કે જે ચાંચ જેવું એનું અણિયારું નાક, એના હોઠની શોભા છે એ વધારી રહ્યું છે. એના બાજુ ઉપર બાજુબંધ બાંધેલા છે, બેરખાઓ પહેરેલા છે, હાથમાં ઇત્યાદિ વીંટીઓ છે. વિશાળ હૃદય ઉપર છે એ સોનાનો હાર શોભી રહ્યો છે. એના કમર ઉપર છે એ કમર છે એ કેસરીના સિંહ જેવી છે. આવો સરસ મજાનો સોહામણો જે યુવાન છે એ ચંદ્રહાસ આપણને લાગી રહ્યો છે. વિષયાના મનમાં ચંદ્રહાસ વિશે ઘણા બધા પ્રશ્નો અને મૂંઝવણ છે. ચંદ્રહાસને જોતાની સાથે એના તેજ રૂપ રંગને જોઈ અને વિષયા કહેવાય ને એના ઉપર મોહિત થઈ ગયા. એના મનમાં પ્રશ્ન ઉદ્ભવ્યો કે ધન્ય હશે એના માતા પિતા કે જેને આવો પુત્ર છે એમ પ્રાપ્ત થયો હશે, પણ કેવા માતા પિતાને આવો પુત્ર પ્રાપ્ત થાય? તો એણે કીધું કે જેને હેમાડે હાડ ગાયરા હોય, હિમાલયમાં જેને પોતાના હાડકા ઓગાડી દીધા, જેણે પોતાના તમામ સુખોનો છે એ ત્યાગ કર્યો હોય
એવા માતા પિતાને છે એ કેવો ચંદ્રહાસ જેવો છે પુત્ર છે એ પ્રાપ્ત થાય. પછી જેણે વ્રત જપ તપ દેહ દમન, બરાબર, જેણે આ કરેલું હશે એવી પરમ ભાગ્યશાળી સ્ત્રીને છે એ ચંદ્રહાસ જેવો શું મળશે? પતિ છે એ પ્રાપ્ત થાય. પણ હું તો દુર્ભાગ્યશાળી છું, હું તો પાપીણી છું, મેં તો એક પણ પુણ્ય કર્યું નથી, તો મને છે એ આવો ચંદ્રહાસ જેવો પતિ છે એ ક્યાંથી પ્રાપ્ત થાય? આવી મૂંઝવણ પણ છે વિષયા અનુભવી રહી છે. પણ કહેવાય ને કે તેમ છતાં વિષયા જે ચંદ્રહાસ ઉપર મોહિત થઈ ગઈ છે અને જે રીતે ધૃષ્ટ બુદ્ધિએ છે એ ચંદ્રહાસને મારી નાખવાની જે યોજના ઘડી હતી એ યોજનાને છે એ વિષયા પોતે પોતાની બુદ્ધિથી છે કહેવાય ને કે અસફળ બનાવે છે. એટલે આવી સરસ મજાની છે એ નાનકડી જે વાત છે એ અહીંયા આપણને છે એ કહેવાય ને કે આ જે આપણું કાવ્ય છે એમ ઉગાર્યો ચંદ્રહાસ એની અંદર છે એ આપવામાં આવ્યું છે.